રેવા દે દીકરી, રેવા દે બેટા. તું મને મેલડીને મેણા મારતી નહીં. દીકરી, હું મેલડી દેવ છું. બેટા, હું મેલડી મરી નથી ગઈ. આ હાજરા હજૂર બેઠી છું. તો માડી અત્યાર સુધી વાર કેમ લગાડી? દીકરી, તે મને કોઈ દી યાદ કરી હતી? તે કોઈ દી આવો પોકાર કર્યો હતો? અરે બેટા, તું આમ ક્યારેય બોલી હતી? ના ના માડી, હું ક્યારેય કીધું નથી મેં. બસ, તો પછી આજે તે મને સંભાળી એટલે હું આવી છું. હવે તારા આંસુડા લૂછી નાખ દીકરી, છાની રહી જા. દીકરી, હું મેલડી તને જાજુ તો નથી કહેતી. સાંભળ, હું તારા બાપને ઓળખાણ તો નહીં આપું, પણ રોજ દી આત્મે સાંજ પડે એટલે ધૂળના જડીમલાની માલિપાથી નીકળી ને હું તારા બાપની સામે બેસીશ. વાળું કરાવવા આવીશ. દીકરી, હું તારા બાપને ભૂખ્યો દુખ્યો નહીં રહેવા દઉં. ખમ્મા મારી માં મેલડી, ખમ્મા. હું તમને બીજું તો હું કહું માં, પણ હું સાસરે વઈ જાઉં અને પછી મારો બાપ બહુ સાસુ નહીં જીવે માં. મારા ગયા પછી મારો આંધળો બાપ એકલો થઈ જાય. દીકરી, 4 મંગળ ફેરા ફરી કે તું સુખેથી સાસરે વઈ જા. તારો બાપ જીવશે ત્યાં સુધી એને ખવડાવવા જાય, અને જેથી આ લોક છોડીને ઈ પરલોકમાં વયો જશે તેથી હું મેલડી દેવ શમશાન સુધી કાંધીઓ બનીને નો જાઉં તો હું તારી મેલડી નહીં. હું કોણ? લોઢાના દાંતવાળી મેલડી દેવ. તારા રખોપા કરીશ. જા. જય મેલડી માં, ખમ્મા માં, ખમ્મા. હોશિયારી નોંધારી આંધળા બાપની દીકરી તમને ખોડો પાથરીને પગે લાગુ છું માં. જય મેલડી માં, જય મેલડી માં.